અને હવે બતાવીએ સિરપ કાંડથી થયેલા રાજ્યમાં ખળભળાટ વિશે। તો હવે ખેડા સિરપ કાંડ બાદ રાજકારણ પણ ગરમાયું છે। કોંગ્રેસ નેતા અમિત ચાવડાનો રાજ્ય સરકાર પર પ્રહાર। આ સિરપ કાંડ નહીં, લઠ્ઠા કાંડ છે। અમિત ચાવડાએ આ નિવેદન આપ્યું છે। 5 લોકોના મોત માટે સરકારને જવાબદાર ઠેરવતા અમિત ચાવડા આ સાથે કોંગ્રેસ નેતાઓએ નડિયાદના બિલોદરાની પણ મુલાકાત લીધી અને સિરપ કાંડના મૃતકોના પરિવારજનોને કોંગ્રેસના નેતાઓ મળ્યા। ત્યારે હવે સિરપ કાંડને લઈને રાજકારણ પણ ગરમાયું છે। રાજકીય ગરમાગરમી પણ વધી છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ શરૂ થયા છે। કોંગ્રેસે સીધો આક્ષેપ સરકાર પર લગાવ્યો છે કે આ સિરપ કાંડ સરકારના કારણે થયો છે, સરકાર તેના માટે જવાબદાર છે। ત્યારે કોંગ્રેસ નેતા જ્યારે સિરપ કાંડના જે પીડિતો છે, પીડિત પરિવાર છે, તેમને મળ્યા હતા તે દ્રશ્યો પણ જોઈ શકાય છે। ખેડામાં સિરપ કાંડ જેમાં લોકોના મોત થયા છે અને આ સિરપ કાંડના તાર ક્યાં ક્યાં જોડાયેલા છે તેને લઈને હાલ તપાસ પણ થઈ રહી છે। રાજ્યભરમાંથી નશાકારક સિરપનો જથ્થો પણ ઝડપાઈ રહ્યો છે, પણ તેની વચ્ચે હવે રાજકીય ગરમાવો લાવતો આ મુદ્દો। સિરપ નથી, આ લઠ્ઠો છે અને જે રીતે પરિવારને મળ્યા એની પરિસ્થિતિ જોઈ, એમની હકીકતો સાંભળી, બિલકુલ એનાથી સ્પષ્ટ થાય છે કે નીચેથી ઉપર સુધીનું તંત્ર આ હપ્તાખોરીને કારણે ચૂપ છે। નીચેથી ઉપર સુધીના લોકો મરી રહ્યા છે એનો તમાશો જોઈ રહ્યા છે અને એમના જ મળતિયા, એમના જ હોદ્દેદારો, સરકારના માનીતા લોકો આખા ગુજરાતમાં સિરપ રૂપે નશાકારક દ્રવ્યોનું વેચાણ કરી રહ્યા છે। તો આ તરફ ખેડા સિરપ કાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે। તપાસમાં બિલોદરાના સિરપ કાંડના વડોદરા કનેક્શનનો થયો છે પર્દાફાશ। તપાસમાં સામે આવ્યું છે કે આરોપી યોગેશ સિંધીએ વડોદરાના 2 ઈસમો પાસેથી સિરપ ખરીદી હતી। નીતિન કોટવાણી અને ભાવેશ સેવકાણી, યોગેશ સિંધીએ 2 બોક્સ સિરપનો જથ્થો મેળવ્યો હતો અને મહત્વનું એ પણ છે કે પ્રત્યેક બોક્સમાં 50 નંગ લેખે 2 બોક્સમાં 100 સિરપની બોટલની ખરીદી કરવામાં આવી હતી, જેનું આરોપી નારાયણ સોઢાના ભાઈ ઈશ્વર સોઢાની કરિયાણાની દુકાનમાં વેચાણ થતું હતું અને આરોપીઓ બિલોદરામાં ₹130ના ભાવે કાલ મેઘાસવ સિરપનું વેચાણ કરતા હતા। તપાસમાં એ પણ સામે આવ્યું છે કે કરિયાણાનો દુકાનદાર ઈશ્વર સોઢાએ 100માંથી 95 બોટલ વેચી મારી હતી, જ્યારે કે 3ના મોતની જાણ થતાં શેઢી નદીમાં વધેલી બોટલો ઈશ્વર સોઢાએ ઢોળી દીધી હતી। આ સમગ્ર મામલે નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકે 5 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે। તો ખેડા સિરપ કાંડના વોન્ટેડ આરોપીને લઈને TV9ને હાથ લાગી છે મહત્વપૂર્ણ જાણકારી અને થયો છે વોન્ટેડ આરોપી નીતિન કોટવાણીના ગુનાહિત ઇતિહાસનો પર્દાફાશ। પ્રાપ્ત વિગતો મુજબ 2 વર્ષ અગાઉ વડોદરા PCBના હાથે નીતિન કોટવાણી ઝડપાઈ ચૂક્યો છે। સિરપની બોટલમાં દારૂના કેસમાં વડોદરા PCBએ આરોપીની ધરપકડ કરી હતી અને ભુજની મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ નીતિન કોટવાણીને ધકેલાયો હતો। તો અગાઉ મિથેનોલ મિશ્રિત સેનિટાઈઝર બનાવવાનો પણ કોટવાણી સામે ગુનો નોંધાયો હતો। આ કેસમાં વડોદરાની ગોરવા પોલીસે આરોપી નીતિન કોટવાણીની ધરપકડ કરી હતી। તો સૂત્રોનું માનીએ તો 1 વર્ષ અગાઉ નીતિન કોટવાણી એક રાજકીય પક્ષમાં પણ જોડાયો હતો।